અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી અઠવાડિયાના મધ્ય સુધીમાં વરસાદ પડશે. ભલે અલ નીનો હવામાનને અસર કરી રહ્યો હોય પણ ગુજરાતમાં થોડો વરસાદ પડશે. ઘણી પશ્ચિમી વિક્ષેપોને અલ નીનોની અસરને કારણે ચોમાસાની ઋતુ ધીમે ધીમે આગળ વધી રહી છે. જોકે 22 જૂને ચોમાસું ફરી સક્રિય થવાની ધારણા છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું વહેલું આવે છે, પરંતુ આ વર્ષે અત્યાર સુધીમાં રાજ્યમાં ચોમાસાનો વરસાદ થયો નથી. 18 જૂને ઉત્તર તરફથી એક નવું પશ્ચિમી વિક્ષેપ આવવાની ધારણા છે અને 18 થી 20 જૂન દરમિયાન આકાશ વાદળછાયું દેખાવા લાગશે. આ બદલાતી હવામાન પરિસ્થિતિઓને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં 22 જૂન સુધીમાં અણધાર્યો વરસાદ પડી શકે છે. જુલાઈમાં ભારે વરસાદની આગાહી છે.